लल्ला गिरधारी लल्ला मन चाकर रखो जी गिरधारी लल्ला मन चाकर रखो जी मन चाकर रखो जी चाकर चाकरी में तो दर्शन पाशु चाकरी में तो दर्शन पाशु सुमिरन पाशु खर्ची सुमिरन पाशु खर्ची भाव धरती जागी यमुना जी के तीरा
बुझते एजमो जम मरा जीवन जुगते भोजनिया रस भरिया रे जुगते ओ जनिया रस भरिया रे
ध्वज मंगल मुनरिगाक्ष मंगलाय धनोहरे सर्व मंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। बोलो सहजानंद स्वामी महाराज ने जय। गोपीनाथ जी महाराज ने जय। आ माइक नो अवाज ज्यां ज्यां सुधी पहोंचतो होय ते सर्वे हरिभक्तो ने नम्र विनंती छे के आ पवित्र श्रावण मास नी अंदर अने एमाय आजे तो पूनम नो पवित्र दिवस अने रक्षाबंधन भाई बहन ना पवित्र आ दिवस उपर आजे अद्भुत गोपीनाथ जी महाराज ने ड्राई फ्रूट ना अन्नकूट थया छे जेने दर्शन बाकी होय भीड़ ना कारणे दर्शन न कर्या होय तो अवश्य सांजना 6 वाग्या सुधी अन्नकूट ना दर्शन थशे एटले तमे सर्वे हरि भक्तो ए भगवान ना दर्शन करजो। अहियां व्यासपीठ पर परम पूज्य वक्ता महोदय शास्त्री श्री मुक्त प्रकाश दास जी स्वामी गुरु शास्त्री श्री हरिओम प्रकाश दास जी स्वामी જેઓ ઘણા સમયથી છેલ્લા 14 દિવસથી અહીંયા રહી ભગવાન શ્રી કૃષ્ણ નારાયણના દિવ્ય ચરિત્રોથી સભર એવો શ્રીમદ ભાગવત મહાગ્રંથ એની કથા આપણે સાંભળીએ છીએ। હજુ પણ કોઈ હરિભક્ત માણકી ભુવનની અંદર બહાર બેઠા હોય, ચોકની અંદર બેઠા હોય, ઘરે ન જવાનું હોય તો અહીંયા આવી અને ભગવાનની કથા વાર્તાનો લાભ લે। तो हूँ विनंती करीश परम पूज्य वक्ता महोदय शास्त्री श्री मुक्त प्रकाश दास जी स्वामी ने कि जेवो पोताना सुमधुर कंठ थी आपने भगवान श्री कृष्ण नारायण ना दिव्य चरित्रों नू रसपान करावशे। सर्वभूत निगा
रमणीय दर्शनम मंदहास्य रुचिदानम भोजम ऊर्जितम सुरनयो वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव जय राधा माधव जय कुंज बिहारी जय राधा माधव जय कुंज बिहारी जय राधा
करुणा सागर Gopinatha, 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 Gopinatha,
सहजानंद स्वामी महाराज की जय। श्री गोपीनाथ जी महाराज की। हरि कृष्ण महाराज की। श्री लक्ष्मी नारायण देवनी। श्री नर नारायण देवनी। श्री राधारमन मदन मोहन जी महाराज की जय। सिद्धेश्वर महादेव की। श्री विघ्न विनायक देवनी। श्री कष्ट भंजन देवनी। ओ इष्टदेव परम कृपाळु परमात्मा भगवान श्री स्वामीनारायण निज मंदिर अंदर विराजमान श्री गोपीनाथ जी महाराज, हरि कृष्ण महाराज, धर्म भक्ति वासुदेव, रेवती बड़देव जी, हरि कृष्ण महाराज, विघ्न विनायक देव, कष्टभंजन देव तथा सुंदर एवो दादा खाचर नो दरबारगढ़ अने दरबारगढ़ मध्यस्थी विराजमान अक्षर मुक्त निंबतरु तथा दरबारगढ़ अंदर जेवो संपूर्ण जीवन महाराज ने समर्पित सेवा मुक्तिच गम्यताम सूत्र ने सार्थक करनारा आठे पोहर महाराज ने सेवानी अंदर जेमनो तन अने मन एक चित्त थईने जे करता होय एवा सर्वे सांख्योगी माताओ सभानी अंदर उपस्थित श्रीजी महाराज ना सौ लाडीला हरिभक्तों ने हृदय थी जय स्वामीनारायण। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयम् श्रीकृष्णाय वयम् नमः।
સુંદરીઓ ચાતુર્માસની અંદર પવિત્ર એવો શ્રાવણ માસ અને પવિત્ર એવા શ્રાવણ માસની અંદર પવિત્ર એવી રક્ષાબંધન પૂર્ણિમા. આજનો દિવસ બંધનનો દિવસ છે. કયો છે? સંસાર માટે આજનો દિવસ બંધનનો છે. અને જે કથા ચાલી રહી છે એ કથા સંસારના બંધનમાંથી મુક્ત કરનારી છે. આજ જેવો ધર્મ સંકટ આપણા ઉપર ક્યારે એનો આવ્યો હોય? હું અહીંયા બેઠો, સર્વેથી પહેલાં બોધ્યો આવ્યા, બાંધી દીધો, લો બંધનમાં રહો. આ જીવે બંધન ધર્મનું રાખીને, ધર્મના બંધનમાં જે રહે છે એ સંસારના બંધનમાંથી મુક્ત થાય છે. અહીંયા ધર્મ છે. સંસારની અંદર ધર્મ જોઈએ, ધર્મમાં સંસાર ચાલે. નીતિમાં ધર્મ જોઈએ, ધર્મમાં નીતિ ચાલે, કોઈ પ્રકારે ન ચાલે. આજે દિવસ રક્ષાબંધન, 14 દિવસથી સુંદર એવી શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સૌએ શ્રવણ કરી. મહાપુરાણ છે કે જેનો ક્યારે અંત ન આવે. જે મહાસાગર હોય, મહાસાગરનો અંત આવે છે, આપણી નજર છેલ્લે થાકી જાય પણ મહાસાગરનો અંત ન દેખાય એવું મહાપુરાણ શ્રીમદ ભાગવત. એ મહાપુરાણની અંદર ચાલી રહેલી સુંદર એવી દસમ સ્કંદની કથા, કે જે કથા શ્રીમદ ભાગવત મહાપુરાણનું હૃદય કહેવામાં આવે છે. અને એ મહાપુરાણની અંદર દસમ સ્કંદ અને દસમ સ્કંદની અંદર આવતી રાસ પંચાધ્યાયની કથા આજે આપણે સૌએ શ્રવણ કરવાની છે. ગઈકાલે વિસ્તારથી આપણે કથા શ્રવણ કરી. ભગવાન ગોકુળની અંદર અનેક એવી લીલાઓ કરી, દામોદર લીલા કરી, માખણ ચોરીની લીલા કરી. લીલાઓના માધ્યમથી આપણા જેવા જીવાત્માનું કલ્યાણ થયું અને લીલાના માધ્યમથી જે અસુરો હતા એમનો ઉદ્ધાર થયો. મહારાજ લીલા કરે છે પણ લીલાની પાછળ જે સત્સંગી છે એનો પણ ઉદ્ધાર છે, અને જે સત્સંગી નથી એવા કોણ હતા? જીવો, અસુરો, એમનો પણ ઉદ્ધાર મહારાજે કર્યો છે. વિસ્તારથી ગઈકાલે કલ્યાણ નાગદમનની કથા આપણે શ્રવણ કરી, કે જેની અંદર મહારાજે યમુનાની ધારાની અંદર છલાંગ મારીને પછી કલ્યાણ નાગનો ઉદ્ધાર કર્યો. એ જે ધારાની અંદર એ કેદ હતો, બંધનમાં હતો, એ ધરાથી એને મુક્ત કરીને ક્ષીરસાગરમાં મોકલ્યા છે. આગળ કથા આવે છે. સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, કથા આવે આગળ. દાવાનળમાંથી મહારાજે સર્વે ગોપ ગોપીઓને સર્વેનું રક્ષણ કર્યું.
एक कथा अवे हूँ तमने विस्तार थी श्रवण कराओ छो, तमे ये कथा सब विस्तार थी श्रवण करो। सुखदेव जी महाराज कहे छे के हे राजन, वृंदावन नी अंदर वन नी अंदर सर्वे नंद यशोदा गोप गोपियो गुवाड़ो गायो सवे मध्य रात्रि ने समय निंद्राधीन हता, शरीर ने शुद्धि नथी, केटलो समय गयो आने कोई ने खबर रही नथी, एवामा मुंजना ए जंगल में अग्नि प्रदीप्त थयो अने चारे तरफ अग्नि ने जड़ाओ फैलावा लागी। अग्नि क्यारेक आपणे लगाड़ीए अने क्यारेक प्रज्वलित थाय, दावानळ कोने कहेवाय जे स्वयंभू प्रगट थाय, एने कोईने लगाड़वानी जरूर पड़ती नथी। अने दावानळ करता भयंकर अग्नि कई छे जे लगाड़वामां आवे। दावानळ अग्नि जुओ अने जे लगाड़वामां आवे छे ए अग्निने तमे जुओ, संसारमां सेम एवी परिस्थिति छे। अंदर अंदर झगड़ो ऊभो थाय ए शांत थई जाय, पण कोई झगड़ो लगावीने जाय तो ए शांत थाय, कोई दीवा सड़ी मूकीने जाय ए शांत थाय। जिंदगीमां सर्वे करवो, पण दीवा सड़ी मूकवानुं काम करवो नहीं। अहीं दावानळ प्रगट थयो, सर्वे सूता छे, कोईने ख्याल नथी, धीमे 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 सौ कोर अग्नि फैलावा लागी। अने आ बाजू कन्हैया जाग्या, कन्हैयाए जोयो ओहो दावानळ अग्नि प्रगट थयो छे, अने भगवाने ए दावानळ अग्निने पान करीने सर्वे गोप गोपीओ गोवाड़ो गौनी महाराजे रक्षा करी। समय बहु ओछो छे अने अर्धाथी वधारे दसम स्कंदनी कथा बाकी छे, 11मो स्कंद 12मो स्कंद 2 कलाकनी अंदर 2.5 स्कंद पूरा करवा छे। थसे पूरा तो मारे करवाना छे, पण सांभळवाना तो पूरा तमारे ने पासा, तमारी इच्छा हो तो आज 12 वाग्या सुधी बेसीए। कथा जीवनो आत्मानो थाक उतारे छे अने शरीरने पीड़ा पमाड़े छे। भक्ति कर्या थकी आत्माने शांति थती होय अने शरीरने पीड़ा थती होय तो ज भगवानने प्राप्ति थती होय छे। पण आत्मा शरीरथी जुदो होवा जोईए। जीवो संतोनो भगवान माटे હતો, ગોપીઓનો કૃષ્ણ માટે હતો, કેવો હતો અને કેટલો જુદો હતો એ આપણને આ કથાના માધ્યમથી વિસ્તારથી શ્રવણ કરવા મળશે। સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, દાવાનળ અગ્નિ થકી મહારાજે સૌને રક્ષા કરી, અને આગળ કથા આવે છે સંસારમાં સમાધિ। સુખદેવજી મહારાજ બોલ્યા, હે રાજન, 21મા અધ્યાયમાં ગોપી ગીત આવે છે, જેણે વેણુ ગીત કહેવામાં આવે છે, જેણે ગોપીઓની સમાધિ કહેવાય છે। ભગવાન શીખવવા માંગે છે કે મહાત્માઓ અને ગોપીઓમાં તફાવત કેટલો છે, મહાત્માઓ અને ગોપીઓમાં તફાવત કેટલો છે એ મહારાજ સમજાવવા માંગે છે। મહાત્માઓ આંખો બંધ કરે ત્યારે તેના હૃદયમાં પરમાત્મા દેખાય છે, અને આપણે મૂર્તિમાં પણ દેખાતા નથી। જ્યારે ગોપીઓ આંખો બંધ કર્યા સિવાય ખુલ્લી આંખે જગતના જળ અને ચેતન પદાર્થોમાં કન્હૈયાને જુએ છે, મહાત્માઓ ક્યારે
आँखों बंद करे, समाधि करे, ध्यान में बेसे, महीनो मास वर्ष वर्षांतर पसार थी जाए तरी मन आँख बंद होय अने हृदय में देखाय। पण गोपियों ने स्थिति केवी हती, ज्या काम करे सामे जे वस्तु पदार्थ, ए वस्तु पदार्थ ने विषय पण महाराजना दर्शन करे एवी स्थिति जेनी थाय एने समझी लेव कि आपणो आ भवसागर पार थयो। मैं आजथी 14 दिवस पहला स्पष्टीकरण कर्युं हतुं कि जेने एवी स्थितिने पामवुं होय कि ज्यां जुए त्यां महाराज देखाय, एना माटे सरळ मार्ग छे भगवान आगळ जईने थोड़ुं त्राटक ध्यान करवुं। ध्यानना बे प्रकार, एनामां एक छे त्राटक, उभा रहो आँख ભગવાનના મૂર્તિ સામેથી ખસવાના જોઈએ, કાં તો મંદિરમાં ઉભા રહો તો મંદિરમાં, ઘરની અંદર ભગવાનની મૂર્તિ હોય તો મૂર્તિની આગળ કેવું કરવું, ત્રાટક। ત્રાટક કરતી ઘડીએ સૌથી પહેલાં આંખો બળતરા થશે, આંખમાંથી પાણી નીકળશે, એ દેહનો ભાવ છે। પણ દેહના ભાવમાંથી જ્યારે આત્મા ભાવમાં પરિવર્તિત થશો ત્યારે આંખમાં શું થાય છે એનું ભાન નહીં રહે, પીળા થાય છે, પાણી નીકળે છે, બળતરા થાય છે, કોઈ વસ્તુ તમને જાન નહીં રહે। થોડો સમય પસાર થશે, એવું તમે 2-4 દિવસ કરશો, એક ધ્યાનની પ્રક્રિયા તમને બતાવી। બીજું જે સ્થિતિની આપણે વાત કરીએ છીએ, 7 દિવસ સુધી સ્વામિનારાયણ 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 એક શબ્દ કોઈને સાથે ન બોલતા જગતથી પર થઈને, જગતથી પર, તમે કોણ છો, ક્યાં છો, સામે કોણ છે, શું છે, આજુબાજુમાં શું છે, એ સર્વેને ભૂલીને બને એટલું મન ભગવાનના મૂર્તિ તરફ રાખીને 7 દિવસ સુધી મોઢામાંથી બીજો શ્વાસ ન નીકળે, નીકળે તો સ્વામિનારાયણ એમ કરીને નીકળે અને જાય તો સ્વામિનારાયણ કરીને જાય, એવી શ્વાસોચ્છવાસની પ્રક્રિયામાં જ્યારે ભગવાનનું નામ 7 દિવસ સુધી તમે રટન કરો અને પછી મને કહેજો કે સામે શું પ્રક્રિયા ઘડી, હું અહીંયા જ છું, અહીંથી ક્યાંય નથી જવાનો, એવી સ્થિતિ ગોપીઓને થઈ હતી। કામ કરે કનૈયા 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 લાલા લાલા। સુખદેવજી મહારાજ કહે છે, રાજન જે સમાધિની હું તમને વાત કરું છું એને વેણુ ગીત કહેવામાં આવે છે, કે જે વેણુ ગીત ભગવાન વેણુને હાથમાં લઈને વૃંદાવનના વનની અંદર વગાડે, ગોપીઓ નહીં પણ સાથે સાથે રહેલી જે ગાયો હોય છે એ પોતાનું ભાન ભૂલીને કન્હૈયા પાસે આવીને ઊભી રહી જાય છે। બાંસુરી કેવી હોય છે, વાંસળી લાકડાની છે, જે એનામાં બીજું કશું, સોનું ચાંદી હીરા જવાહરાત કઈ છે એનામાં, આ બાજુ એ વાસળીને લઈને વૃંદાવનની વનની અંદર કન્હૈયાએ ગાન શરૂ કર્યું અને વાસળીના સુરને સાંભળીને સર્વે ગોપીઓ દોડ મૂકી,
પોતાનું ઘરકામ છોડીને સર્વે દોણ મૂકી અને વૃંદાવનની વનની અંદર આવીને ઊભી રહી અને કન્હૈયાને કહેવા લાગી, કન્હૈયા કેમ અમને બોલાવે છે? કન્હૈયા કહે છે કે હે ગોપીઓ, હું તમને ક્યાં બોલાવું છું? હું તો જ્યાં આ વાસળીને લઈને વગાડું છું ત્યાં તમે દોડીને આવતા આવી જાઓ છો, હું ક્યાં તમને બોલાવું છું? ત્યારે ગોપીઓએ વાસળીને પ્રશ્ન કર્યો કે હે મુરલિયા, એવું તે કયું તપ કર્યું કે તને આ કન્હૈયો આઠે પહોર પોતાની સાથે રાખે છે, તને સેજે પોતાનાથી જુદું નથી કરતો? જ્યારે અમારી ઈચ્છા છે કે અમે એની પાસે જઈને એની પાસે સદૈવ રહીએ, એની પાસે નિવાસ કરીએ, એવી ઈચ્છા જ્યારે અમારી છે, એ ઈચ્છા અમારી પૂર્ણ નથી થતી અને તારી થાય છે, એનું કારણ શું છે? ત્યારે મોરલિયા કહે છે કે હે ગોપીઓ, મેં તપ બહુ નથી કર્યું, જેટલા ઋષિ મુનિઓ કરે છે, સાધુ સંતો કરે છે, એટલું તો તપ મેં કર્યું નથી, માત્ર એક વસ્તુને મેં સહન કરી, આ જગતના દુઃખને, જગતના દુઃખને સહન કરતી ગઈ. વર્ષા આવે, ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, એ સર્વેને મેં સહન કર્યું, તપ કર્યું, અને તપ કરીને મેં છેલ્લે કન્હૈયાને પ્રાપ્ત કર્યા. આગળ પૂછતા જાય છે કે હે મુરલી, એવું કયું તપ કર્યું પાછું કે તને કન્હૈયા આટલો પ્રેમ કરે? તારામાં છે શું? તારું પેટ ખાલી છે, અમારું પેટ ખાલી છે, તો એ કન્હૈયા તારી સાથે તને પોતાની સાથે કેમ રાખે છે? ત્યારે ગોપીઓ કહે છે, પેટ તમારું પણ છે, પેટ મારું પણ છે, પેટ મારું ખાલી હોય છે, તમારું પણ ખાલી હોય છે, પણ તમારું જ્યારે તમે જગતની અંદર પગ મૂકો છો ત્યારે માતા પિતા બાંધવ બંધુ સંસાર સર્વે ધીરે ધીરે તમારા પેટની અંદર પાછા આવી જાય છે, અને મારું પેટ સદૈવને માટે ખાલી હોય છે. ગોપીઓ અને બાંસુરીનો જે સંવાદ છે એનું વર્ણન બ્રહ્માનંદ સ્વામીએ પોતાના કીર્તનના માધ્યમથી બહુ સરસ મજાનું કર્યું છે. મોરલિયા કોણ મહાતપગીનો, મોરલિયા કોણ મહાતપગીનો,
पूछे छे कि हे मोरलिया कौन महातप कीनो एवं कयु तप करियो कि तने शाम एक पल माटे नथी छोड़ता। ब्रह्मानंद कहे हरि तो को निज मुख आसन दीनो। ब्रह्मानंद स्वामी कहे छे मोरली ने कयु आसन आप्यु छे पोतानु मुखनु आसन स्थान क्या आप्यु छे क्या होय छे मोरली गोपीनाथजी महाराज ना हाथ में जो मोरली न आप्यु होय तो दर्शन करवा गमे। जो बाजू में राधाजी न राख्या होय तो भक्त विना भगवान अधूरा छे। भक्त विना भगवान मोरली कौन छे ये भक्त छे। इने जितलो तप कर्यो छे निर्माणी निर्लोभी कोई जातनु कोई वासना नहीं। वासनी बनेली छे पन वासना नथी। आपणे वासना नथी पन वासना घणी छे। मोरली वासनी बनी छे पन वासना नथी। आपणे वासना नथी पन वासना घणी छे। भाषा गुजराती छे शब्द जो केवी गोठवणी करी छे। महाराज ने ए जीववती वालो छे जेनी अंदर वासना नथी। वास वासना वासथी बनेली वासुड़ी
વાંસળી બાંસુરી એ ભગવાનને વાલી છે. અને આજે આપણે પણ વાલા છીએ, પણ આપણા અંદર રહેલી જે વાસના છે એને મટાડવી પડે, કાઢવી પડે, મૂકવી પડે, એનો ત્યાગ કરવો પડે, ત્યારે આપણે ભગવાનને વાલા થઈએ. બાકી ત્યાં સુધી કોઈ શક્ય નથી કે આપણે વાલા થઈએ. ગોપીઓ અને મોરલીનો બહુ સરસ મજાનો સંવાદ છે. કન્હૈયાએ અહીંયા પાછા સૌને ઘરે મોકલ્યા કે જાઓ, હું તો મારી વાંસળી વગાડતો હતો અને તમે દોડીને આવ્યા, પાછા ઘરે જાઓ. સર્વે ગોપીઓ પાછા ઘરે આવ્યા. સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજન, આ બાજુ ગોપીઓ ઘરે આવ્યા અને ઘરે આવતા આવતા વિચાર કર્યો કે આપણે કન્હૈયાને પ્રાપ્ત કરવા છે, પ્રાપ્ત કરવા હાટું જે વ્રત આપણે કરવું હોય એ આપણે કરીએ. માર્ગે આવતા શાંડિલ્યજી મળ્યા ને શાંડિલ્યજીને પૂછ્યું ગોપીઓએ કે હે મુને, અમારે કન્હૈયાને પ્રાપ્ત કરવા છે, સાધારણ નહીં પણ પતિ તરીકે. અત્યારે જે સ્ત્રીઓ વ્રત કરે, કુવારી કન્યાઓ, કયો વ્રત કહેવાય એને, સોળા શુક્રવાર કેવું કંઈક હોય છે, સંતોષી માતાના વ્રત કરીને બધા વ્રત હોય, કઈ સારો વર મળે, સારો છોકરો મળે ને જીવન સુખી થાય, એ તો નસીબનો ખેલ છે અને મનનો પ્રેમ છે. જ્યારે તમારા મનની અંદર સૌને વિશે પ્રેમ ભાવ હોય તમારા માટે સૌ સારા છે, તમારા મનમાં વેર ભાવ હોય તો તમારા માટે સૌ વેરીઓ છે. ગોપીઓના મનની અંદર કૃષ્ણ માટે કેવો ભાવ હતો, સદૈવ પ્રેમ ભાવ હતો. વિચાર કર્યો કે કન્હૈયાને પ્રાપ્ત કરવા છે, એવું કોઈ સાધન બતાવો કે જેના થકી ભગવાનને અમને પ્રાપ્તિ થાય, સદૈવને માટે અમારા થઈને રહે. શાંડિલ્ય ઋષિ બોલ્યા, તમે વ્રત કરો, કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. કાત્યાયનીનો વ્રત તમે કરો, કાત્યાયનીનું વ્રત કરવા થકી તમને કૃષ્ણ પતિ સ્વરૂપે એમની પ્રાપ્તિ થશે. વ્રત ચાલુ કર્યું. આ વ્રતની અંદર એવી કથા છે કે જે કથાને શ્રવણ કરવા માટે દસમા સ્કંદની અંદર એક ચિરહરણની કથા અને બીજી છે રાસ અધ્યાયની કથા, એ જ ભક્ત શ્રવણ કરી શકે કે જે પોતાના દેહથી જુદો થઈને આત્મા ભાવે કરીને કથા શ્રવણ કરે તો એ કથા શ્રવણ કર્યા થકી એના જીવનું કલ્યાણ નિશ્ચિત છે. બાકી આ કથા શ્રવણ કરતા સમય આપણું આત્મા અને શરીર એક હોય, શરીર ભાવે જો કથા શ્રવણ કરે તો મનની અંદર ભગવાનની પ્રત્યે પરીક્ષિત રાજા જેવા પરીક્ષિત રાજાને જો પ્રશ્ન ઊભો થતો હોય તો આપણે કયા, આપણે કોણ, કયા ઝાડવાના ડાળિયા આપણે. ભગવાનની અમુક એવી કથાઓ આવે છે, ચરિત્ર આવે છે કે જ્યારે ચરિત્ર શ્રવણ કરતી ઘડીએ આ મનુષ્ય આત્મા ભાવે થાય છે ત્યારે એનું સુખ એને મળે છે, બાકી જ્યારે દેહ શરીર ભાવ થકી શ્રવણ કરે ત્યારે એનામાં એને સુખ મળતું નથી. અહીંયા શાંડિલ્ય ઋષિના કહેવા પ્રમાણે ગોપીઓએ વિચાર કર્યો કે ચલો હવે આપણે વ્રત શરૂ કરીએ. વ્રત શરૂ કર્યું, વિધિવત વ્રત શરૂ કર્યું અને આ બાજુ યમુના નદીની અંદર સર્વે
ગોપીઓ સ્નાન કરવા માટે ગઈ છે યમુના નદીની અંદર સ્નાન કરવા માટે ઉતર્યા. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત સાવધાન થઈને સાંભળો, સ્નાન કરવા માટે ઉતર્યા એક ભૂલ કરી, સ્નાન કરતી ઘડીએ નિર્વસ્ત્ર થઈને સ્નાન કરવા લાગ્યા. સ્નાનનો નિયમ છે ક્યારેય તમે ઘરની અંદર રહો કે બહાર ક્યાં પણ જાઓ, નદી નાલા કે ના તળાવ કે સમુદ્રની અંદર તમે સ્નાન કરો તો ક્યારે પોતાનો જે ધર્મ અને નિયમ છે પ્રકૃતિનો એનો ભંગ કરીને ક્યારે સ્નાન ન કરવું. મનુષ્યનો મનુષ્ય જીવન છે, મનુષ્યના નિયમો છે, એનું ખાસ ધ્યાનમાં રાખીને સ્નાન કરવું. આપણે ક્યાંય નદીએ સ્નાન કરવા જતા હોય પહેલામાં પહેલાં આપણે નદીમાં ઉતરીએ એ દેવી છે, ગંગા દેવી છે, યમુના છે, ગોદાવરી, નર્મદા, કાવેરી, અનેક જે દેવીઓ છે એ સર્વે દેવી સ્વરૂપ છે. બીજું વરુણદેવ જે જળ છે એ વરુણદેવ છે, સામે અગ્નિદેવ છે. સર્વે દેવો આપણને જોતા હોય છે એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીને પછી સ્નાન સંધ્યા કરવા માટે નદીની અંદર, તળાવની અંદર કાં તો સમુદ્રની અંદર ઉતરવું. ગોપીઓએ ભૂલ કરી, નિર્વસ્ત્ર થઈને સ્નાન કરવા માટે ઉતર્યા. આ બાજુ કન્હૈયાને વિચાર થયો, મારા માટે મને પ્રાપ્ત કરવા માટે ગોપીઓ વ્રત કરી રહી છે અને સામે બીજી બહુ મોટી ભૂલ કરી રહ્યા છે, ચલો આજે અમને ભૂલ સુધારવા દો. સીધામાં અને કન્હૈયા જ્યાં ગોપીઓ સ્નાન કરતી હતી ત્યાં આવીને ઊભા રહ્યા. ઘણી બધી ટોકરી હતી, મહારાજે કીધું બધા છેટા ઊભા રહો, અમે આવીએ. થોડી ગુમી ગઈ છે એને ઠેકાણે લેતા આવીએ, જે ભાન ભૂલી ગયા છે ને એને ભાનમાં લાવીએ. સીધામાને લઈને ભગવાન ગયા, ગોપીઓ સ્નાન કરી રહ્યા હતા, ગળા સુધી પાણીની અંદર સર્વે ગોપીઓ યમુના નદીની અંદર સ્નાન કરે છે, કન્હૈયાને યાદ કરતા જાય છે, પણ સાથે સૌથી મોટી ભૂલ કરી છે. કન્હૈયા આ બાજુ આવ્યા, કદમનો વૃક્ષ છે, કદમના વૃક્ષની નીચે ગોપીઓએ વસ્ત્ર મૂકેલા હતા, એ વસ્ત્ર લેવા માટે કન્હૈયાએ સીધામાને કહ્યું કે સીધામાં જા, પહેલાં વસ્ત્ર તમે લેતા આવો. સીધામાં કે હું ન જાઉં. કેમ? તો કે હું જો તો મારો વારો પડે, મારો વારો પડશે ત્યારે મને કોઈ બચાવવા નહીં આવે, બાકી તારો વારો પડશે તારી માં તને બચાવવા માટે આગળ આવીને ઊભી રહેશે, મારા માટે કોઈને આવે. તું મોટા ઘરનો છોકરો અને તું કરીએ લીલાને અમે કરીએ અપરાધ, એટલે હું ન જાઉં, તમારે જવું. એ કે ના હું નહીં જાઉં, તું જા. હું તો થયું, છેલ્લે સીધામાંને જ જવું પડ્યું. આ બાજુ કદમના વૃક્ષની બાજુમાં પાછળ કન્હૈયા ઊભા હતા, ગોપીઓને ધ્યાન ન જાય એ રીતે સીધામાંએ વસ્ત્ર લઈને કન્હૈયાને આપ્યા. સીધામાં ત્યાંથી મહારાજે કીધું કે હવે તમે અહીંથી નીકળો, આગળની પ્રક્રિયા અમે સંભાળી લઈશું. કન્હૈયાએ વસ્ત્ર લઈને કદમના વૃક્ષ ઉપર ચડ્યા, ગોપીઓ સ્નાન સંધ્યા પૂર્ણ થઈ અને જોયું તો વસ્ત્રો નથી, વસ્ત્ર નથી. એનામાંથી એક ગોપીને ધ્યાન ઉપર ગયું ને જોયું તો ઓહો આવી ગયો. કન્હૈયાને જોઈને સૌના મન ઢીલા પડ્યા કે બધાની બધી ઈચ્છા પૂર્ણ થાય પણ ત્યાં આવે એમની પાસે એટલે બધી ઈચ્છા અટકી જાય, બધી સીમાઓ બંધ થઈ. ગોપીઓએ વિનંતી કરી કે અમારા વસ્ત્ર તમે પાછા આપો. કન્હૈયા કે તમે અહીંયા ઉતર્યા શું કામ? ગોપીઓ કહે છે કે અમે વ્રત કર્યું હતું. કે કયું વ્રત કર્યું હતું, શા માટે કર્યું હતું?
કોના માટે કર્યું હતું? ગોપીઓએ કહ્યું, અમે કાત્યાયની વ્રતને ધાર્યું છે અને કાત્યાયનું વ્રત તમને પામવા માટે અમે ધારણ કર્યું છે. ત્યારે કન્હૈયા બોલ્યા, મેં થોડી કીધું હતું કે મને પામવા માટે નિર્વસ્ત્ર થઈને તમે યમુના નદીમાં સ્નાન કરવા જાઓ. મને એકને પ્રસન્ન કરવાને અર્થે તમે અનેક દેવોનો અપરાધ કરી રહ્યા છો, એનું શું છે? આ જીવની આ ખામી થતી હોય છે. આપણે આપણા ઈષ્ટદેવને રાજી કરવા માટે અનેક એવા સ્વરૂપોનો ઘણી વખતે અનાદર કરી નાખતા હોઈએ છે, થાય છે ને, ઘણી વખતે થાય છે. કાં તો પોતાના બુદ્ધિએ કરીને થાય છે, કાં તો કોઈના ભ્રમેલી બુદ્ધિને એની અંદર બ્રહ્મા થકી આપણે અપરાધ કરતા હોઈએ છીએ. અનેક વખત આ વાતને મેં કથાની અંદર કહી, પોતાના ઈષ્ટદેવ પાસે દર્શન કરો તો પોતાનું આત્માનું કલ્યાણ થાય એવું વરદાન માગો, અને બીજા સ્વરૂપો અવતારોનું દર્શન કરો ત્યારે એમના પાસે વરદાન માગો કે અમારી વૃત્તિ અમારા મનની અંદર અમારા ભગવાન સદૈવ વિરાજમાન રહે, એ વરદાન એમના પાસે જઈને આપણે માગવું, એમને પ્રાર્થના કરવી, નમસ્કાર કરવા. કન્હૈયા કહે છે, અહીંયા તમે મને પ્રસન્ન કરવા ઈચ્છો છો પણ સાથે સાથે અનેક દેવોનો તમે અપરાધ કરી રહ્યા છો. યમુના નદીનો અપરાધ કર્યો, વરુણ દેવનો કર્યો, અગ્નિદેવનો કર્યો, વાયુ દેવનો કર્યો. ગોપીઓને ઘણા સમજાયા, ગોપી સમજી ગયા. ગોપીઓ કે હવે જે થયું એ થયું, ભૂલ માફ કરો, વસ્ત્રો પાછા આપો. કન્હૈયા કે નહીં, એમ તો ન મળે, તમને યાદ તો રહેવા જોઈએ ને, અમુક સજા જો એ માફ કરી દે પછી યાદ ન રહે. એને થોડુંક તો પ્રસાદી, બધે માફ ન કરાય. ચોરી કરી હોય તો પછી એને માફ ન કરાય. કોઈનો મર્ડર કર્યો હોય હા માફ કરાય? એને એવી તો બતાવવી પડે થોડી સ્થિતિ કે ભાઈ જીવનમાં પછી આગળ એ કરવા જાય તો એની એ સજા દેખાય તો પાછો ઉડે. ભગવાન કે હવે ભૂલ તો કરી છે, સુધારવી પડશે, જો ન સુધારું પાછા કરી એવા છે. ગોપીઓ છે, જ્ઞાનવાન નથી, આપણા જેવા કંઈ વિદ્વાન નથી, ભણેલા નથી, BA LLB PhD તો કરેલી નથી. ભગવાન કે તમને શિક્ષા તો થશે. ગોપીઓ કે ભલે જે કરવું એ કરો, પહેલાં વસ્ત્ર આપો. કે ના, વસ્ત્ર તો નહીં મળે, બહાર નીકળો, સૌથી પહેલાં યમુના નદીને પ્રણામ કરો જેનો તમે અપરાધ કર્યો છે. ગોપીઓ બહાર નીકળ્યા, અર્ધે તકી યમુના નદીને પ્રણામ કર્યા. સુખદેવજી મહારાજ એ કથાનું વર્ણન વિસ્તારથી કહે છે. ગોપીઓ બહાર નીકળ્યા, કન્હૈયા કદમના વૃક્ષ ઉપર છે ને કહેતા જાય બહાર નીકળો. એક એક ગોપી પોતાનું અંગને ઢાંકતા બહાર નીકળે છે, શરમાવે છે. અહીંયા ભગવાન કહે છે, ગોપીઓ તમે તમારું ભાન ભૂલ્યા છો, તમે વ્રત શા માટે કર્યું છે, કોના માટે કર્યું છે, તમે આજે એના આગળ ઊભા છો તો વ્રતનું ફળ તમને આપવા માટે હું સાક્ષાત ઊભો છું, તમે માથું નીચે રાખો છો. ભગવાને એને કે પ્રકારે એમના થકી ક્ષમા મંગાવી. ગોપીઓના મનની અંદર જે દેહભાવ હતો એને સૌથી પહેલા ટાળ્યો છે. આપણે ક્યાંય નાચતા ગાચતા હોય તો આપણને શાનો ભાવ હોય છે? દેહનો ભાવ હોય. જેને દેહનો ભાવ હોય છે એ નાચવા જાય તો એને શું શરમ આવે કે હું નાચવા જઈશ, મને નાચતા ફાવશે કે નહીં ફાવે, મારો હાથ આગો પાછો થશે, મારા પગ કે હું સ્ટેપ બાય સ્ટેપ નહીં રમી શકું. જેને દેહનો ભાવ છે એ રમવામાં ધ્યાન આપે છે, પણ જેને દેહનું ભાન નથી એ પછી રમવામાં ધ્યાન આપતા નથી. એને જેમ ફાવે એમ અલમસ્ત નાચતા જાય. ઘણા બધા હરિભક્તો એવા હોય, કથા સાંભળતા હોય ને કથામાં ધૂન ભજન આવે ને અલમસ્ત થઈ જાય ને ઊભા થઈને નાચવા લાગે.
એને દેહનું ભાન ન હોય અને આપણે નાચીએ બે પગલા, આપણે ખાલી બે રાઉન્ડ રમીએ તો આપણને દેહનો ભાવ હોય. અને ઘણા બધાને તો દેહનો ભાવ એટલો હોય કે શરમાઈ જાય અને ઊભો ન થાય. એ ઊભા ન થાય. અને આજે ભગવાને ગોપીઓનો જે દેહનો ભાવ હતો કે અમે ગોપીઓ છે, એને મટાડવા માટે આ ચરિત્રનું શરૂઆત કરી. ગોપીઓ બહાર નીકળતી જાય, એક એક ગોપીઓ કન્હૈયાને આગળ આવે અને પોતાના દેહનું ભાન ભૂલાવીને ભગવાને એમને વસ્ત્ર આપ્યા, સરે વસ્ત્ર પરિધાન કર્યા. અને મહારાજ બોલ્યા, જાઓ ગોપીઓ, અમે તમને શરદ પૂર્ણિમાની રાત્રિએ તમારું આજે વ્રત છે એનું ફળ તમને અમે પ્રદાન કરશું, પણ આ જે ભૂલ તમે કરી છે આ ભૂલ પહેલી અને છેલ્લી છે. હવે આવી ભૂલ જીવનમાં ક્યારેય ન થાય કે પોતાના ઈષ્ટદેવને, પોતાના પ્રભુને પ્રસન્ન કરવાને અર્થે આપણે કોઈ દેવ અવતાર કે સ્વરૂપની અવહેલના કરીએ કે આપણા થકી એ સ્વરૂપનું કંઈ ખંડન થાય, એવો અપરાધ જીવનની અંદર ક્યારેય ન કરવો. સર્વે ગોપીઓને પોતાની ભૂલ સમજાણી અને ત્યાંથી ઘરે ગયા. આ બાજુ કન્હૈયા શરદ ઋતુનું વચન આપીને પાછા ફર્યા. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, ચિરહરણની અને સંસાર સમાધિની કથા મેં તમને કહી. અનેક એવી કથાઓ વૃંદાવનની અંદર મહારાજે કરી, લીલા ચરિત્રો કર્યા. હવે સર્વે લીલા ચરિત્રોને આપણે શ્રવણ કરવા જઈએ તો આપણો સમય અહીંયા ક્યાંય પૂરો થઈ જશે. હું કથામાં ઉતરી જાઉં પછી મને સમયનો ભાન ન રહે, આમ પછી છેલ્લે મારે ભાગદોડ થાય ને એ ન પોહાય. અમુક સમય અમુક કથાને ભગવાને કૃષ્ણ અર્પણ કરીને આપણે આગળ વધીએ. સુખદેવજી મહારાજે સરસ મજાની કથા પરીક્ષિત રાજાને સંભળાવી, ગોપીઓનો દેહ ભાન મટાવીને આત્મભાવ જાગૃત કર્યો. ત્યાંથી વૃંદાવન પોતપોતાના ઘરે સરે ગોપ ગોપીઓ કન્હૈયા ગયા. સમય પ્રસારિત થયો અને વસુદેવ નંદ બાબાએ સર્વે ગોવાળે વિચાર કર્યો કે આપણે ઇન્દ્રની પૂજા કરીએ. યજ્ઞ કરવામાં આવ્યો, યજ્ઞની અંદર ઇન્દ્રદેવની પૂજા કરવામાં આવી. આસો માસની અંદર સર્વે ગોવાળોએ પૂજા શરૂ કરી અને ત્યારે ભગવાન આવીને ઊભા રહ્યા. ભગવાન કહે છે, બાબા આ કોની પૂજા કરો છો? ત્યારે નંદ બાબા કહે છે, કન્હૈયા આ ઇન્દ્રની પૂજા છે, ઇન્દ્રને પ્રસન્ન કરવા થકી ઇન્દ્ર આપણને વર્ષા આપે છે. ત્યારે કન્હૈયા જાણી ગયા હતા કે ઇન્દ્રને મનની અંદર અભિમાનની ગંધ આવે છે. એ તો મન કી જાને તન કી જાને ચોરી, બધું જે જાણતા હોય એ ઇન્દ્રએ, ઇન્દ્રના અભિમાનને મહારાજ જાણી ગયા અને વિચાર કર્યો કે આનો અભિમાન મારે તોડવો છે. સૌથી પહેલાં કોઈ કાર્ય કરે કે ન કરે પણ મહારાજ આ જૂની અંદર રહેલો અભિમાન અને એને પહેલાં તોડે અને એનામાં વિશેષ જે ભક્ત હોય એનામાં જો માન જાગૃત થાય, સૌથી પહેલાં એ ભક્તના માનને તોડે. કારણ માનથી ફૂલાય અને ફૂલ્યા પછી કે ગોતી જોડે ફુગો હોય, ફુગામાં તમે ઓક્સિજન ભર દો પછી એને છૂટો મૂકો એ જડે, એ ક્યાંય જાય એનો કંઈ ભરોસો નહીં, કંઈ ઠેકાણો નહીં. પરીક્ષિત મહારાજ કહે છે કે અહીંયા બાબાને લાલાએ પૂછ્યું, શાની પૂજા કરો છો, શા માટે કરો છો? ત્યારે બાબાએ કહ્યું કે ઇન્દ્રની કરીએ છીએ, વર્ષાની પ્રાપ્તિ થાય એ માટે કરીએ છીએ. ત્યારે કન્હૈયાએ કહ્યું, ઇન્દ્રની જગ્યાએ
આ ગોવર્ધનની પૂજા જો આપણે કરીએ તે ગોવર્ધન થકી આપણને ઘણું બધું મળે છે. ગાયોને ચારો મળે છે, આપણને વૃક્ષો મળે છે, ફળો મળે છે, ફૂલો મળે છે, ઘણું બધું એ ગોવર્ધન થકી આપણને મળતું હોય તો ઇન્દ્રની જગ્યાએ પહેલાં આપણે ગોવર્ધનની પૂજા કરી હોય તો કેવું સારું રહેશે. અને કન્હૈયા એવા તો કન્હૈયાની વાતની અંદર બહુમતી પહેલાં બહુ રહેતી, બહુમતી થઈ હવે સંખ્યા બહેનોની વધારે. આ દાદા ખાચરનો દરબારગઢ એવો છે કે અહીંયા થોડી સંખ્યા તમને અત્યારે ઓછી દેખાય છે, બાકી તમે જુઓ જ્યાં જુઓ ત્યાં બહુમતી કોની હોય છે? હા, સરકાર પર અત્યારે એમના પર જ આધારિત હોય, કોને લાવવા છે કોને નથી લાવવા. હા, સરકાર એ તમને કહે છે કે એ વોટ આ બાજુ જ નાખવાનું, ન તો આંજે રોટલો નહીં મળે, આંજે નહીં અઠવાડિયા સુધી નહીં મળે, તમે ક્યાં નાખો? બહુમતી થવામાં આવી ને બહુમતીમાં ગોપીઓ કહ્યું કે જેમ કન્હૈયા કહેશે એમ જ થશે ને એમ જ થવું જોઈએ ને એમ જ કરીશું. ત્યારે લાલો નંદ બાબા કે કઈ વાંધો નહીં, આપણે આ વખતે ગોવર્ધન ગિરિરાજની પૂજા કરીએ અને સૌએ પોતપોતાના હાથની અંદર માટલાઓ ભરીને યમુનાજીનું પાણી લઈને આવે અને ગોવર્ધનજીનો અભિષેક શરૂ કર્યો. જેની જેવી ભાવના, જેની જેવી શક્તિ, એ શક્તિ પ્રમાણે અભિષેક પૂજા વિધિ શરૂ કરી સરસ મજાનો 56 ભોગ બનાવવામાં આવ્યા અને ગોવર્ધનને એ 56 ભોગ ધરવામાં આવ્યા. ત્યારે ગોવાળો કહે છે કે બાબા આ તો પહાડ છે, આ ક્યાંથી 56 ભોગ ગ્રહણ કરશે? ત્યારે કન્હૈયા કહે છે એ સર્વે ગ્રહણ કરશે, તમે માત્ર જુઓ આ બાજુ કન્હૈયા અને બીજું સ્વરૂપ લીધું ગોવર્ધન ગિરધારી. ભગવાન ગોવર્ધન રૂપે થઈને સર્વે અન્નકૂટને ગ્રહણ કરતા જાય છે. જેવો અન્નકૂટ વૃંદાવનની અંદર ગોવર્ધન ગિરધારીને બતાવવામાં આવ્યો તો એવો અન્નકૂટ અહીંયા મહારાજે પણ એકાદશીના દિવસે, સોરી દિવાળીના દિવસે બનાવ્યો હતો, દ્વાદશીના દિવસે, અને એવો જ અન્નકૂટ આજે ગોપીનાથજી મહારાજને. હા, શાનો અન્નકૂટ છે આજે? ડ્રાયફ્રૂટનો. દર્શન કર્યા, કેટલી વાનગી છે, કેટલા છે, કેટલા કેટલા છે, ગણ્યા? દર્શન તો કર્યા, જ્યુસ કેટલા પ્રકારના છે? એ અલગ અલગ રંગેબિરંગી જ્યુસો છે. અન્નકૂટ ડ્રાયફ્રૂટનો છે, કાજુ, બદામ, દ્રાક્ષ, ઇલાયચી, લવિંગ, તજ, ખાલી સાંભળવાનું છે. હા, આજે ગરદી વધારે હતી, ક્યાંક ઓછી થાય તો જોઈ લેજો, અને દર્શન અંતકાળે રહેશે તો વધારે સારું રહેશે. આજે મહારાજને ડ્રાયફ્રૂટનો અન્નકૂટ સજાવ ધરાવવામાં આવ્યો છે અને આજે અહીંયા ગોવર્ધનને પણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. જ્યારે ગોવર્ધન ગિરિરાજની પૂજા થઈ એ પૂજાને જોઈને ઇન્દ્રને કોપ થયો કે મને છોડીને એ ગોવર્ધનની પૂજા કરવામાં આવે છે. ઇન્દ્ર કોપાયમાન થયો અને બારે બાર મેઘને આદેશ કર્યો, જાઓ વૃંદાવનની અંદર તૂટી પડો. બારે બાર મેઘ વરસવા લાગ્યા. એક વરસાદની માફકની જેમ ધારાઓ શરૂ હોય એવી રીતે વરસવા લાગ્યા. પહેલાં તો સર્વેને લાગ્યો કે ઇન્દ્રદેવ પ્રસન્ન થયા, સર્વે રાજી થયા, પણ ધીરે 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 જે વરસાદની સ્થિતિ હતી એ પ્રલયકાલીન સ્થિતિ જેવું, પ્રલયકાલીન સ્થિતિમાં પરિવર્તન થવા લાગ્યું અને સર્વે વૃંદાવન અને ગોકુળના ગામની અંદર પાણી વહેવા લાગ્યા, ઘરો ઝૂંપડાઓ સર્વે વહેવા લાગ્યા. સર્વે ગોવાળો નંદ બાબા પાસે આવ્યા, કહ્યું કે હે નંદ બાબા અમારી રક્ષા કરો, અમારી રક્ષા કરો, ઇન્દ્ર કોપમાન કોપાયમાન થયા છે, અમારી રક્ષા કરો. ત્યારે લાલા કહે કન્હૈયા
તે કીધું એટલે ગોવર્ધનની પૂજા કરી. જો હવે આનું પરિણામ આપણે ભોગવવું પડશે. કન્હૈયા કહે છે ભોગવવું નહીં પડે, જેની પૂજા કરી એ જ આપણને સહારોભૂત થશે. જાઓ ગોવર્ધનજીને ઉપાડો. સર્વે તો પહેલાં વિચારમાં પડ્યા કે કન્હૈયાનું ઠેકાણે તો છે ને ગોવર્ધન ઉપાડવાનું કહે છે. ભલા પર્વત અને અમે સૌ નાના નાના માણસો કેવી રીતે ઉપાડીશું? કન્હૈયાને કહે છે કે કન્હૈયા આ શક્ય નથી. કન્હૈયા કે શક્ય છે, જાઓ તમારા માટે આજે ગોવર્ધન પોતાનું વજન એક રૂ સમાન કરશે. સર્વે ગયા, પોતપોતાને લાઠીઓનો ટેકો લગાવે, ઉપાડવા ગયા. ઉપડે નહીં. ભગવાન કે અહમ જાગ્યો પાછો કે અમે ઉપાડીએ. પાછા ભગવાન ગયા, ભગવાને હાથ લગાડ્યો ગોવર્ધનને પોતાના હાથ ઉપરથી, ટચલી આંગળી ઉપર લીધો અને ઊભા રહ્યા. ટચલી આંગળી ઉપર ગોવર્ધનને લઈને ઊભા રહ્યા અને ત્યારથી ભગવાન કન્હૈયાનું, કૃષ્ણ કન્હૈયાનું નામ પડ્યું. બોલો ગોવર્ધન ગિરિરાજ કી જય. એક વાર આજા ગિરિરાજ કી શરણ મેં. એક વાર આજા ગિરિરાજ કી શરણ મેં. એક વાર આજા ગિરિરાજ કી શરણ મેં. એક વાર આજા ગિરિરાજ ગિરિરાજ કી શરણ મેં. ગિરિરાજ કી શરણ મેં. બસ એક વાર આજા ગિરિરાજ કી શરણ મેં. બસ એક વાર આજા ગિરિરાજ કી શરણ મેં. સર્વસ્વ કરલે અર્પણ ગિરિરાજ કી શરણ. સર્વસ્વ કરે અર્પણ ગિરિરાજ કી શરણ મેં. જીવન કી દોર સોંપ દે ગિરિરાજ કી શરણ મેં. જીવન કી દોર સોંપ દે ગિરિરાજ કી શરણ મેં. વીર ભાઈ ન કોઈ હોગા, ભાઈ ન કોઈ હોગા ગિરિરાજ કી શરણ મેં. સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, કૃષ્ણ કન્હૈયાએ પોતાના ટચલી આંગળી ઉપર સંપૂર્ણ ગિરિરાજજીને ધારણ કર્યા છે. એક દિવસ નહીં, બે દિવસ નહીં,
सात दिवस सुधी टचली आंगड़ी ऊपर कृष्ण कन्हैया गोवर्धन ने धारण करी राख्या। आ बाजू पानी वधवा लाग्यो, जे पानी गामने अंदर वहेतो हतो ए हवे गिरिराज ने नीचे आवानो शुरू थयो। अने त्यारे महाराजे बळदेवजी ने आज्ञा करी के हे बळदेवजी, तमारो जे मूल स्वरूप छे एने तमे धारण करो। बळदेवजी महाराजे शेष नारायण नो स्वरूप धारण करीने गोवर्धन गिरिराज ने चारे बाजु पोतानी बॉर्डर बनावी जेथी पानी अंदर प्रवेश ना करे। शेष नारायण नो दीवाल थवा थकी अंधारू थयो। अने ए वक्ते भगवाने सुदर्शन चक्र ने आदेश कर्यो के हे सुदर्शन, तमे तमारू तेज अया प्रगट कर्यो। अने ए वक्ते तेज प्रगट थयो सुदर्शन चक्र नो, जे थकी सर्वे प्रकाशमय थयो। सर्वे गोपीओ कन्हैया ने चारे कोर रास रमवा लागी, आनंद थी झूलवा लागी के आजे कन्हैयाए अमने बचाव्या छे। कन्हैया ने साथे साथे रास पूर्ण थयो। अने अय्या काठियोए विचार कर्यो, गुवाड़ोए के लाव कन्हैया तू थाकी गयो हसे, थोड़ो अमे अमारो काठीनो टेको आपीने गोवर्धन ने झीली राखी त्यां सुधी तमे आराम करो। कन्हैया के कई वांधो नहीं, तमे अनुभव करी लो कि हूँ केटलू अने केवू दुख धारण करीने रहू छू। कन्हैया तो मात्र टचली आंगड़ी पर गोवर्धन ने धारी राख्या, ए गोवाड़ो ने गोपीओ ने नंद बाबा ने सर्वानी रक्षा ने अर्थे। અને આજે આપણા સુખની અર્થ તમે જુઓ, ભગવાન જેટલા હાર આભૂષણો અલંકારો એક એક હારનું વજન તમે જોશો, તમને જો કદાચ ગોપીનાથજી મહારાજનો હાર પહેરાવ્યો હોય અને કીધું કે આખો દિવસ તમે પહેરી રાખો, બીજો કોઈ નહીં, હા ખાલી ફૂલનો હાર, કેટલો વજનદાર હોય એ તમે આખો દિવસની ખાલી એક કલાક પહેરીને ઊભા રહો અને પછી કહેજો કે સ્વામી મારી માનની મારું ગળું છે એને શું દશા થઈ, ગળાની શું દશા થઈ એ તમે મને કહેજો। પણ આજે આપણા સૌના સુખના અર્થે, આપણા સૌના હૃદયની અંદર સુખ પ્રાપ્ત થાય એ અર્થે ભગવાન આખો દિવસ વસ્ત્ર અલંકારો આભૂષણો પુષ્પોની મોટી મોટી માળાઓ ધારણ કરીને દર્શન કરાવે છે, આપે છે કે લો દર્શન કરો સુખિયા થાઓ, જે મનની અંદર સંસારનો દુઃખ છે એને દૂર કરીને સુખિયા થાઓ। આપણે જઈએ, આજે તો પૂનમ છે એટલે આજે તો બે ઘડી દર્શન કરીને આગળ નીકળી જવાનું હોય, આજે કે કોઈને કલાક ઊભો રહેવાનો ટાઈમ ન મળે, બાકી જ્યારે ક્યારે આવો સમય કાઢીને ત્યારે દર્શન કરવા, તો નિરખીને દર્શન કરવા કે મહારાજ કેવા છે, કેવા આભૂષણો વસ્ત્ર અલંકારો ધારણ કર્યા છે, કેટલા અન્કોટ છે, કેવી રીતે કે વસ્તુ તો બાકી નથી રહી ગઈ ને, મંદિરની અંદર દર્શન કરવા બાકી નથી રહી ગઈ ને વસ્તુ પોતાની નહીં, હા બાકી અમે જોયું છે કે બેનો વસ્તુ મોકલે ને અન્નકૂટની અંદર ધરાવવા માટે, ભગવાનને ન જોયે મારી વસ્તુ મૂકી કે નહીં, પછી કે જો આ પેલી મારી વસ્તુ છે, કોની છે મારી છે, અહીંયા નહીં આ તો મોટો હોય તો દૂરથી દેખાય, બાકી તમે જુઓ વિશેષ ગામડાઓની અંદર બીજા મંદિરોમાં આપણા ત્યાં જઈએ મારી વસ્તુ છે સ્વામી મારી વસ્તુ નહીં ધરાય, ઘણા બધા એમ કે નીચે કેમ મૂકી, મારી વસ્તુ આગળ મૂકવા જોતી હતી, આટલું સરસ મજાની બરફી બનાવી તમે નીચે મૂકી દીધી, અમે તમે જુઓ તો એ નાના નાના વસ્તુ બધી ઝઘડાઓ પછી શરૂ થાય, અમને અનુભવ છે બધી પ્રક્રિયામાં તમે પસાર થયા છે, અને બધે પોકી વળાય ત્યાંનો પોકી વળાય,
બધે સ હરિ ભગત આવીને આગળ ઉભા હોય ઝઘડો થયો તો પોકી વળાય, બાકી એ એક આવીને ઉભા હોય ને એક નારી સપે ભારી હા ત્યાં ન પોકી વળાય. મહારાજે આજ્ઞા જ કરી છે એટલા માટે દૂરથી હાથ જોડો. એ જગદંબા આદિના શક્તિ તમે દૂર જ રહો અને અમે દૂર રહીએ. એનામાં સહનશીલતા ઘણી છે અને એનામાં ક્રોધ ઘણો છે. આદિશક્તિમાં સહનશીલતા એનાથી આગળ કોઈનામાં નથી. સહનશીલતાની સીમા જે કોઈ હોય તો એ નારી છે અને ક્રોધની સીમા જે કઈ હોય તો એ નારી છે. એને ક્રોધ આવે એ કોઈના ન થાય અને સહનશીલતા એટલી કરે કે આ જગતની અંદર પોતે નારાયણ સહનશીલતા ન કરી શકે એટલી સહનશીલતાની તાકાત નારીમાં હોય છે. નારીને તો ઘણી બધી વાતો છે, ઘણી બધી કથા, ઘણી બધો મહિમા મહાત્મ્ય છે. જેને સમજાય એને પૂજે છે, એને પૂજા થકી સુખી પણ થવાય છે. પત્ની છે, પત્નીનો ધર્મ છે, એનો સમય છે. ઘણી બધી કથાઓ આપણા શાસ્ત્રની અંદર છે, પણ આપણી જે કથા શરૂ છે ગોવર્ધન અહીંયા ટેકો લેવા માટે ઊભા થયા. કન્હૈયા કે કઈ વાંધો નહીં, લો તમે લાભ લો. જ્યાં કન્હૈયાએ હાથ નીચે કર્યો ત્યાં સર્વે ગોવાળો રાડ પડીએ, કન્હૈયા ધાલ ધાલ ધાલ. ગોવર્ધન માથે આવે છે. કન્હૈયા કે બસ. ઘણાનો જીવ કેવો હોય છે, પેલી કહેવત છે ને, ગાળું હાલતું હોય નીચે કૂતરું હાલે. કૂતરાને કેવું હોય, ગાળો હું ચલાવું છું, મારા થકી જ ગાળું ચાલે છે. જીવનની અંદર ક્યારે હું મારા થકી હું છું તો થાય છે. હું અહમ, આઈ એમ સમથિંગ, આઈ એમ, આ શબ્દને હટાવી દો. તમારે સુખી થવું હોય ને આને હટાવી દીજો. હું અહમ, આઈ એમ, હું છું એટલે થાય છે, મારા થકી થયું છે. હું જો ન રહત તો ન થાત. હું છું એટલે જ કથા વંચાય છે. હું છું એટલે કથામાં કોઈ શ્રોતાઓ આવે છે કે મને જોઈને વક્તા વધારે પ્રફુલ્લિત થાય છે. હું અહમ જે છે એને હટાવી દીધો. અને ખાસ કરીને ધાર્મિક કાર્યની અંદર, ભગવત કાર્યની અંદર, સેવા ધર્મની અંદર, પરોપકારની અંદર અહમ ભાવતા અહમ મહત્વ તો ક્યારેય જાગૃત ન થવા જોઈએ. જે આપણે કહીએ ને અહમ, મેં આટલું આપ્યું, મારા આપતા થકી થયું, એને હટાવી દીધો. સુખી થવું હોય, ભગવાનને પ્રસન્ન કરવા હોય તો, જેને ન કરવા હોય, ખાલી હું કરવા ખાતર જ કરવું હોય તો પછી એને હું અહમ અને આઈ એમ આ ત્રણે શબ્દને પકડી રાખો. જેને ભગવાનને પ્રસન્ન ન કરવા હોય અને જેને કરવા હોય એને આ ત્રણેય વાણાને છોડવા પડે. કે હું મારા થકી હું હતો તો થયો, અહીંયા હું અમે જલીએ તું રહેવા દે. આ જીવની નબળાઈ સેજ અમતો કાર્ય કરે તો પોતે મોટો થઈ જાય, અને સેજ અમતો દુઃખ આવે તો પછી ભગવાનને અપરાધી બતાવી દે કે ભગવાને કર્યું. નબળાઈ આ જૂની ઘણી છે. એ નબળાઈને દૂર કરવા માટે જ આપણે આ કથા શ્રવણ કરતા હોઈએ છીએ અને કથાનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે કથાનો છેલ્લો દિવસ, આજે તો દસમો સ્કંદ જ મન પૂરો નહીં થાય, આવતીકાલથી ફરી પાછી કથા શરૂ થશે. આનંદ સ્વામી અહીંયા બેઠા છે, આવતીકાલે સવારે કથા શરૂ થશે, ભગવાનના ચરિત્રોની કથા. અને આવતીકાલથી સાંજની કથા શરૂ થશે, શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા. સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. ભગવાનના ચરિત્રો એક ચરિત્ર આપણે સો વખત શ્રવણ કરીએ હોય છે એક જ,
चरित्र एक ज होय छे एनामां कई फरक पड़तो नथी पण जेटली वार श्रवण करीए एटली वार मन नी अंदर भक्ति नी वृद्धि थाय। कथा करवानुं कारण एक छे कि जीवनी अंदर भक्ति नी वृद्धि थाय अने भगवान ने प्रत्ये प्रेम जागृत थाय। सुखदेव जी महाराज कहे छे कि हे राजन अहीं भगवाने गोवर्धन लीला पूर्ण करी 7 दिवस पूर्ण थया। इंद्र ने 7मा दिवसे पोतानुं भान थयुं कि मैं आटली वर्षा वरसावी पण गोवाळो ने गोपीओ ने गायो ने कोई ने नुकसान न पहुंचाई शक्यो छे शुं आ कन्हैयो कोण छे। नीचे आवीने जोयुं तो ओहो आ तो अमारा माय बाप छे। पोतानी करेली भूलनो पछतावो थयो भगवानने शरणागत थया प्रार्थना करी स्तुति करी के मने माफ करो हूँ अज्ञाने करीने लोभाई गयो तो अहमत्व मारामां जागृत थयो तो अभिमानना कारणे मैं आ प्रक्रिया करी छे मने माफ करो। इंद्रए भगवान कृष्ण पासे आवीने क्षमा याचना करी अने ए वक्ते जे कार्य घट्युं एने जोईने सुखदेव जी महाराज कहे छे के हे परीक्षित भगवान कृष्ण नुं बीजुं नाम ए वक्ते गोविंद पाडवामां आव्युं अने आगळ जता शरद ऋतुनी शुरुआत थई। अहींया गोवर्धन लीलाने संपूर्ण करीने रास लीलानी अंदर सुखदेवजी महाराज परीक्षित राजा ने लई जाए छे। आ रास लीला एवी छे जेनी अंदर मात्र ने मात्र एक प्रेम छे। प्रेम सिवाय कोई वस्तु नथी पण प्रेम कोनो छे आत्मा अने परमात्मानो छे। देहनो नथी आपणो प्रेम केवो होय छे देहनो होय छे देहना संबंध थकी होय छे अने देहना स्वार्थ माटे होय छे। बाकी देहनो स्वार्थ देहनो संबंध छूटी जाय पछी कोई ने कोई ना प्रत्ये प्रेम रहे छे रहे तमारे प्रेम हाचू के जो नहीं रहे तो आया नहीं भेगा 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 नहीं आया ने एकला एकला छो ने तो वांदो नहीं तो घरे पछी वांदो पड़से। हाँ पछी तेरे कहसो के स्वामी ने कथा तो कही दीधु कि नहीं प्रेम हवे अहीं खावाना वांदा थई गया छे। बधुं जाणीए छे बधुं समजीए छे बधुं ज्ञान छे पण हारो मायानो अज्ञान એ જ્ઞાનમાંથી તડતું નથી નીકળતું નથી એને કેમ નો કાઢવું બધી જાણ છે ને સંસાર ખોટો છે સંસારીઓ ખોટા છે સંસારનું બંધન ખોટું છે સંસારના સંબંધીઓ ખોટા છે કોઈ કોઈનું ન થાય બધું ખ્યાલ છે પણ છતાંય છૂટતું નથી એ સૌથી મોટી નબળાઈ છે એ નબળાઈને આજે આપણે દૂર કરવી છે જે છૂટતું નથી ને। હા તમે અહીંથી ગયા પછી ભલે પાછા બંધાવો ના નથી તમે અહીંથી પાછા ઘરે જાઓ અને બંધાવો તો વાંધો નથી પણ અહીંયા આવ્યા પછી તો છૂટા થઈને રો। અહીંયા આવ્યા પછી મંદિરની અંદર ગયા પછી કથા સ્થળની અંદર ગયા પછી એને બાજુમાં મૂકી દો। સમયે કરેલું કર્મ કાર્ય એની મહત્વતા હોય છે બાકી સમય પરિસર પસારિત થયા પછી કરેલા આવેલું કર્મનું કાર્યની કોઈ કિંમત નથી હોતી। તમારું લગ્ન 25 વર્ષે હોય પુરુષ લગ્ન કરવામાં આવે તો યોગ્ય છે પણ 25 વર્ષની જગ્યાએ 55 નું થાય અને લગ્ન કરવામાં આવે તેની યોગ્યતા ગણાય કરવા વાળો પુરુષ છે કાર્ય લગ્નનું છે પણ સમય આ સંસારના સર્વે કાર્યને કરવાને અર્થે સમય છે
સમયનું બંધારણ છે, માત્ર એક ભગવાનની ભજન ભક્તિને કોઈ બંધારણ નથી. તમે જ્યારે કરવું હોય ત્યારે કરી શકો છો, રાતે કરો, દિવસે કરો, બપોરે, સાંજે, સવારમાં, એને કોઈ બંધારણ નથી. અહીંયા રાસલીલાની કથા શરૂ કરતા સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજન, શરદ ઋતુ શરૂ થઈ છે અને શરદ ઋતુની અંદર શરદ પૂર્ણિમા આવી અને શરદ પૂર્ણિમાના જ્યાં દિવસ આવ્યો ત્યારે ગોપીઓને કન્હૈયાના શબ્દ યાદ આવ્યા કે કન્હૈયાએ આપણને યમુના નદીના કાંઠે વચન આપ્યું હતું કે જાઓ અમે તમને મળીશું. પ્રથમ રાસની શરૂઆત કહેતા સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજન, વૃંદાવનની વનની અંદર કન્હૈયાએ હાથમાં બાંસુરી લીધી, એકલા ઉભા છે, સંધ્યાનો સમય છે. સંધ્યાના સમયે કન્હૈયાએ બાંસુરીનો નાદ છેડ્યો. આ એવી છે કે એનામાં કોઈ તાર નથી, કોઈ બટન નથી, કોઈ શું નથી, પણ માત્ર શ્રવણ કરીએ તો મન શાંત થઈ જાય. કન્હૈયાએ બાંસુરીના સુર છોડ્યા અને એ સુર ગોપીઓના કાને પડ્યા અને ગોપીઓ તન ભાન ભૂલીને દોડ મૂકી, કોઈ લોટ બાંધતી હતી, લોટના હાથ પાડી થઈને દોડ મૂકી, કોઈ પોતાને પુત્રને સ્તનપાન કરાવતી હતી ત્યાં ત્યાં પુત્રને નીચે મૂકીને દોડ મૂકી, કોઈ ગૌશાળામાં કામ કરતી હતી, ગૌશાળાનું કામ પોતાનું કાર્ય અને રત કાર્યરત હતા કાર્યને છોડીને કન્હૈયા બાજુ દોડ મૂકી, સર્વે દોડીને ગયા અને કન્હૈયા પાસે આવીને ઊભી રહી. જેમ કહેવાય ને, કોઈ મધારી આવે અને બિન વગાડે, બિનને સાંભળીને નાગ કેમ પોતાનું તન ભાન ભૂલીને એ મધારીના બિન ઉપર નાચવા લાગે? એમ કન્હૈયાના વાસુરીના સુર સાંભળીને સૌ ગોપીઓ દોડ મૂકીને વૃંદાવનની વનની અંદર આવીને ચારે બાજુ ઊભી રહી. આ બાજુ કન્હૈયો વૃક્ષની નીચે આંખો બંધ કરીને મુરલી વગાડતા જાય છે. આંખો ખોલીને જોયું તો સામે ગોપીઓ ઊભી છે અને ગોપીઓને જોઈને મહારાજ કે ગોપીઓ, અહીંયા હું કરવા આવ્યા છો? મહારાજે વિચાર કર્યો, પહેલા આપણે પરીક્ષા કરીએ, પેલા પરીક્ષા કરી ગયા, તમે શું કરવા આવ્યા છો? જાઓ પાછા ઘરે જાઓ. ભજન ભક્તિ છે ને, ભગવાનને પ્રાપ્ત કરવા હોય ને તો પેલા અપમાનને સહન કરવું પડતું હોય છે. આપણા પૂર્વજો હતા, પછી અમારા પૂર્વજો નંદ સંતોને તમે જુઓ કે તમારા પૂર્વજો હરિભક્તોને તમે જુઓ, અનેક એવા ઘાત અપમાન ન સાંભળવા જેવા શબ્દો એમને સાંભળ્યા, ન ખાવા જેવો માર એમને ખાધો, ત્યારે આજે આપણે સુખ્યા છે અને આજે આપણે સુખીથી ભગવાનનું ભજન કરી રહ્યા છે. અને હકીકતમાં જે જીવ ભગવાન ભક્તિની અંદર પહેલા દુઃખ પામે અને પછી જે ભક્તિ થાય અંતકાળ સુધી સુખમય રહેતી હોય છે. અહીંયા ભગવાને પહેલાં કીધું કે આ લોકોને પાછા મોકલો, જોઈએ તો ખરા જાય છે કે નહીં. મહારાજ ગઢપુરની અંદર સભા કરીને બેઠા હતા. ચાતુર્માસ હતો, ચાતુર્માસની અંદર સર્વે સંતોની આજ્ઞા કરી કે જાઓ, અમારી આજ્ઞા સિવાય કોઈએ દરબારગઢની અંદર કે ગઢપુરની અંદર પગ ન મૂકવો, કે અમારે દર્શન કરવા જવું છે કે મહારાજના દર્શન કરવા છે, જ્યાં સુધી અમે ન બોલાવીએ ત્યાં સુધી કોઈએ આવવું નહીં. મહારાજે આજ્ઞા કરી, સર્વે સંતો પોતપોતાનું મંડળો લઈને ગામો ગામ ગયા, કથા વાર્તા કરે, વિચરણ કરે,
महाराज ने आज्ञा छे ज्यां सुधी पाछा न बोलावे त्यां सुधी पाछा नहीं जाऊं। सर्वे ते सहन थाय पण जेने पोतानो राजपाट मूक्यो होय जेना थकी एने सहन थाय। श्री रंगानंद स्वामी कहे छे आ सौ भले सहन करे आपणा थी सहन थाय एवुं नथी। घना बधा हरिभक्तोनी अत्यारना समयगाळामां परीक्षा थई गई, कोने भगवाननो महत्वता केटली छे, महिमा केटलो छे, महात्म्य केटलो छे अने भगवानने केवा जाण्या छे एनी परीक्षा आ कोरोनामां थई गई। કોરોનાની અંદર હરિભક્તોની અને સંતોની બંનેની પરીક્ષા થઈ ગઈ। જેને મોતનો ડર છે એ મંદિરમાં પગ ન મૂક્યો, અને જેને મોતની પરવા નથી, દેહની પરવા નથી અને માત્ર એક ભગવાનના મૂર્તિનું સુખ હૃદયની અંદર જેને ધાર્યું છે, એ જ્યાં મંદિર ખુલ્યું કે ન ખુલ્યું એ મંદિરના બારણે આવીને ઊભા છે। ઘણા બધા હરિભક્તો ઉંમરવાળા અમે એમને કહીએ કે દાદા તમે તો ના નીકળશો, 50 ની ઉપર વાળાને તો વહેલી તકે આ વાયરસ કેચઅપ કરે છે। દાદા કે સ્વામી આજ ને તો ખાલી મરવું જ છે, પણ આ વિરાસન થાય ને અને વિરાસન કરીને મરવું એ મોત મને સારું નથી, એના કરતાં મહારાજનું દર્શન કરીને મોત આવે ને કાલે નહીં આજે આવે ને હમણાં આવે ને કોરોના થકી તો એ કંઈ વાંધો નથી। એ પરીક્ષા આપણે 2 વર્ષની અંદર થઈ ગઈ। ઘણાને આવવાની ઈચ્છાથી આવવા ન દીધા, આ સમય એ સમય અલગ। શ્રી રંગાનંદ સ્વામી કહે છે કે ભલે કોઈ જાય કે ન જાય 2 માસ પસાર થયા, શ્રી રંગાનંદ સ્વામી કે હવે વધારે નહીં, હવે તો જવું જ પડશે। ગઢપુરની સીમારે આવ્યા બાગોળે, વિચાર કર્યો મહારાજની આજ્ઞા લોપાશે તો વધારે નારાજ થશે, નારાજ થશે ઉપરથી નારાજ થશે, દર્શન નહીં થાય, એક કામની અંદર 100 વિઘ્ન આવીને ઊભા રહેશે, ચલો ને પેલા આજ્ઞા લઈ લો। ગામની બહાર ખેતરમાં એક છોકરો હળ હાંકતો હતો, હવે સ્વામી પહેલાથી જ રાજકવિ હતા એટલે શરીરનું તો કોઈ બંધારણ જ નથી, વિશાળ કાય મોટું પેટ। સ્વામી કે એ સોરા અહીંયા કે છું કે જા ગઢપુરમાં જા દાદા ખાચરના દરબાર ગઢમાં ને મહારાજને કે તમારા સ્વામી દર્શન કરવા માટે માગે છે તો શું આવવા દઉં, આજ્ઞા લઈને આવ। પેલો છોકરો કે શું નામ આપું, તો કહે છે કે શ્રી રંગાનંદ સ્વામી છે, દર્શન કરવા માટે અપેક્ષા રાખે છે તો શું આજ્ઞા છે। છોકરો કે પણ હું જઈશ, મારું કામ કોણ કરશે। શ્રી રંગાનંદ સ્વામી કે તું જા, તારું કામ હું કરું, જેમને પોતાના જીવનની અંદર ક્યારેક ખેતર નથી જોયું, ખેતર કેવું હોય, રાજકવિ હતા ભાવનગરના, આજે મહારાજની માટે ખેડ ચલાવવા શરૂ કર્યું। આ બધો છોકરો આવ્યો ગઢપુરની અંદર, મહારાજ સભામાં બેઠા હતા, મહારાજને કીધું કે કોઈ સ્વામી શ્રી રંગાનંદ કરીને છે, તમારા દર્શનની અભિલાષા રાખીએ છે। મહારાજ કે જાઓ, એમને કીધો ના પાડી છે, મહારાજની આજ્ઞા નથી એમ એમને તમે કહી દો। પેલો છોકરો દોડીને આવ્યો, જોયું તો સ્વામી કામ કરી રહ્યા છે, સ્વામીને કહે છે કે સ્વામી મહારાજે તો ના પાડી, જ્યારે ના શબ્દ સાંભળે ત્યારે સ્વામી તે રહેવાનું નહીં। સ્વામી કે કઈ વાંધો નહીં, ના પડી, તને એક હું કાગળ લખીને આપું, એ તું લઈને જા, અને કાગળની અંદર કવિ હતા, કવિને તો કાવ્યની રચના થાય ત્યાં બીજો ત્રીજો શબ્દ કોઈ ના આવે, અને કવિની અને ભક્તોના શબ્દ એ કાવ્યમાં હોય, ગદ્યમાં હોય, પદ્યમાં હોય, સારી વાણી હોય કે ન હોય, પણ ભગવાનનો અર્ધનાદ હોય તો ભગવાન સાંભળી લેતા હોય છે સ્વામીએ
रचना करी कीर्तननी सुनो चतुर सुजान पोतनु वर्णन कर्यो केवो अमे सर्वे त्याग करीने तमारी पासे आवन तमे आज ना पाड़ो छो स्वामी लखे छे सुनो चतुर सुजान हे मन गते रे तमने दीना नाथ સ્વામી લખે છે અમે તમ કારણ સહ્યા મેણા સંતોએ દેશીલાઓના મેણા સહ્યા શા માટે ભગવાનને અર્થે અત્યારે સહે છે ભગવાનને અર્થે નહીં તો એનો પૂર્વજ એની યાદ આવે કોઈની તાકાત નહીં કે એને અહીં કહીને બોલાવી દે આ સંપ્રદાયમાં ક્ષત્રિયો છે બ્રાહ્મણે છે કે જેઓ ધારે તો મંત્રની તાકાત ચલાવે જેઓ ધારે શસ્ત્રની તાકાત ચલાવે પણ આજે સર્વે પોતાનું પૂર્વાશ્રમને પૂર્વના બળને સર્વેને ઢાંકીને એક કોના અર્થે ભગવાનના અર્થે ઘણાને એવું હોય સાધુ છે શું હશે સાધુ શું છે એ જ્યારે સમય આવે ત્યારે બતાવે છે પણ જ્યારે ભગવાનનો આજ્ઞા હોય અને ભગવાનને એ શરણાગત હોય ત્યારે ભગવાનને અર્થે સર્વે સહન કરતા હોય સ્વામી કહે છે અમે તમ કારણ સહ્યામેણા નાથ નિરખવાણે સુનવા વેણા માત્ર તમને જોવા અર્થે તમારા શબ્દ સાંભળવા અર્થે અમે આ લોકોના અનેક એવા શબ્દો મેળાને શ્રવણ કર્યા અને આગળ સ્વામી કહે છે અમે લોક લાજ કુળની લોકી અમે લોક લાજ કુળની લોકી અમે કહેવાયા ગિરિધરની ગોપી અમે કહેવાયા ગિરિ ધરની ગોપી અમે તમારા પહે
गोपीओ मणी की जो लोक अने लाज ने मुकीने भगवान ने परणी अने भगवान ने पाम्या एवी ज रीते अवतारना अवतारी स्वामीनारायण अवतार ने अंदर संतो थया जे गोपीओ ने समान जेमनी भावना छे लोक लाज लोक ने सर्वे मुकीने भगवान ने समर्पित थया कोई लाज खरी लोक ने नहीं जो जारे मन थाय भगवान ने भक्ति करे अने भगवान ने भक्ति में अलमस्त रहे अने भगवान ने भक्ति में ये ज अलमस्त रह सके जे लोक अने लोक ने लाज ने मुक्ति सके बाकी जे लोक ना लाज ने लेने चाले ये भगवान ना भक्ति में आगळ वधी न सके जगत ने पामवा होय तो जगत ना नाथ ने पामवा होय तो जगत ने मुकवू पड़े छे बाकी जे जगत ने धारीने चाले के हुं नाथ ने पामीश अशक्य छे जीवन ने अंदर भगवान ने पामवा होय जेम स्वामी कहे छे लोक लाज कूड़ नी लोपी अमे कहवाया गिरधर ने गोपी गिरधर ने गोपी क्यारे कहेवाणी त्यारे लोक अने लाज ने मूके जेवी आजे गोपीओ पोताना लाज ने मूकीने मर्यादा ने मूकीने भगवान ने वश थई छे अने आगळ स्वामी कहे छे पहली प्रीत करी सिद्ध ने आगे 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 दूध देखाड़ी ने मारा डाके दूध देखाड़ी पहली प्रीत करी सिदने आगे दूध देखाड़ी ने मारिया डागे पहली प्रीत करावे पासे बोलावे आओ अने पछी के जगे कोने बोलावा शा माटे आवा जाओ पाछा जीवी आपणे कोई पशु ने बिलाड़ी होय इने दूध बतावे पहले दूड़ी ने आवे आम पछी तमे ने लाकड़ी मारो इनी दशा केवी थाय केवी दशा थाय एनी एवी दशा गोपीओनी थई संतोनी थई पहला पोतानी पासे कर्या अने आजे कहे छे केम आव्या छो शा माटे आव्या छो पछी के अमे एमने कहेवा जोईए पछी वसमू लागे पाछा मोडू फरी जाय अने आगळ स्वामी लखे छे काय की दया आवे तो दर्शन दे दियो काय दया आवे तो दर्शन दे अखंड अंतर मारे जो नहीं तो अखंड अंतर मारे जो
ब्रह्मानंद स्वामी कागड़ लख्यो अने कागड़ जोईने महाराज ने थयो जे शब्द लख्या था शब्द वाचीने महाराज के बस आना त्याग जावे हूँ ना पाडू तो पछी श्री रंगानंद दास जी बीजा एवा शब्दों लखशे के वांचा थकी महाराज थी हृदय में नहीं उतरे। महाराज छोकरा ने कह्यु जा जे गोपी छे एने मोकल। ये कौन छे? गोपी छे एने मोकल। छोकराए दोड़ मूकीने कीधु के महाराज तमने बोलाव्या छे। आजे अवी स्थिति गोपीओने थई। कृष्णए कह्युं के शा माटे आव्या छे, कोने बोलाव्या, शुं छे? गोपीओ कहे छे कन्हैया ते बोलाव्या। याद कर ते अमने वचन आप्युं तुं शरद पूर्णिमा ने रात्रे आपणे आपणुं मिलन थशे। आज ये वचन अमे तमारा पासे पूर्ण करवा माटे आव्या छे। कन्हैयाए घणी हाना हाना करी, परीक्षा करी, गोपियो ने आदेश कर्यो। गोपियो कहे छे के अमे नहीं जई शकीए। कन्हैया के मारी योग माया थकी तमने हूँ तमारा घरे मोकली देश। गोपियो के कन्हैया तू तारी योग माया नो उपयोग कर के तारो पोतानो उपयोग कर। आजे आ देह घरे जसे पण देह नहीं रहे, आ सब थई गयो छे। मात्र आ देह नी अंदर रहेलो आत्मा तमने वरी चुक्यो छे। आ देह संसार मां कोई कार्यरत माटे तत्पर नथी। अने जारे आवा वेण गोपियोना सांभळ्या त्यारे कन्हैया कहे छे के कई वांधो नहीं, चलो। प्रेमनी भाषानो घणा बधा एक एक गोपी एक एक नु पोतानु वर्णन करता जाए छे। अया समय आपणा पासे घणो ओछो छे, बाकी गोपियो वर्णन करे। मारो लाल कहे छे के वाह गोपी धन्य तारा वर्णन, तारा प्रेमनी समझण अने प्रेमनी परिभाषा शुं छे। ए परिभाषानुं वर्णन अहींया गोपीओ कन्हैयाने जारे कहे छे त्यारे अनेक गोपीओ कोई कहे छे के चंद्रने प्रति चकोरने केवो प्रेम छे वर्णन कर्यो। जारे लक्ष्मणजीने बाण वागे छे त्यारे एनुं वर्णन पोताना पुत्र मेघ ने बचावा मेघजीत ने बचावा माटे अहिया मंददोरी जे कार्य करी रह्या छे एने बतावी रह्या छे। बीजी बाजु माता सुमित्रा पोताना पुत्र ने बचावा माटे केवु कार्य करी रह्या छे एने विस्तार थी बतावी रह्या छे। पण समय नो अभाव होवाना कारणे हजी आपणे आगळ रासलीलामां जवुं छे। आजे सरस मजानो दिवस छे। सर्वे हरिभक्त देश देशांतरेथी आव्या होय अने हूँ तो एम मानू के आ दरबार वाली अंदर कोई एक वक्त रास रमे एक रास नो जे फेरो फरे एना 84 लाख योनिना फेरा पड़ी जता होय छे। एटले आज तो आपणे रास छेल्लो दिवस छे लेवो पड़शे। गोपीओए पोताना बुद्धि थकी भगवाने घणा समझाव्या घणा दाखलाओ आप्या अने गोपीओना शब्दने सांभळीने भगवान कहे छे गोपीओ धन्य छे आजे हूँ तमने वश थयो छूं। अने ए वक्ते प्रथम रासनी शुरुआत करी। प्रथम रासनी शुरुआतनी अंदर जारे भगवाने वृंदावननी वननी अंदर मध्य रात्रे रासनी शुरुआत करी त्यारे ब्रह्मा देवो आदिक देवो जे जे कार्य कर्यो जे गोपियोनुं मन कन्हैयानी अंदर स्थित थयुं हतुं जे जे कार नादती ए मन पाछुं पड्युं। पहेलो रास खंडित थयो। बीजो रास लेवानो। बीजा रासनी अंदर शिवजी नुं आगमन थयुं। शिवजी नारदजी नारदजी आव्या आ बाजू कुंज गली नी अंदर जे राधाजी हता ए रासमां पधार्या। नारदजी ने जोईने राधाजी कहेवा लाग्या बेटा कई बाजु माता थाय ने आवे तो अवे तो माता थाय बेटा कई बाजो। नारद जी के माता मारे रास रमवो छे तमे बन्ने जना रमो छो अने हूँ शांति थी जोवे तो बने नहीं मारे रमवो छे। राधा रानी कहे छे कि बेटा तारे न रमाय आ तो मात्र एक पुरुष पूर्ण पुरुषोत्तम नारायण नो रास छे आनामां तारू काम नहीं
છતાંય ન માન્યા. હવે ત્યાગી ને વૈરાગી એને શ્રંગાર કરવાનો વારો આવે. જેની આખી જિંદગી ધોતિયા પહેર્યા હોય ને એને તમે પછી કહો કે સુટબૂટ પહેરો, એ તો વાત આખી અલગ રહી પાછી. પણ પછી કોઈ કે સાડી ઊંઘીડી બધું પહેરો ને પછી જાઓ, મેળ પડે? માતા કે તારે ન હોવાય. નારદજી કે નહીં, મારે આવું જ છે. હટ કરી સંન્યાસી યોગી હટમાં તો પાછા ના પડાય. માતા કે લા વસ્ત્રો ધારણ કરીને આવો. ચણિયા ચોળી જે પહેરવાની હોય, જે વસ્ત્રો સીધા આભૂષણો ગ્રહણ કરવાના હોય, એ ઊંધું કર્યું. જે નાળા છેડીને ગાંઠ કેળે બાંધવાની હોય, એ ગળે બાંધી. અને એ દ્રશ્ય જોઈને દેવતા કે નારદ ગાંડા થયા, ગાંડા થયા, આટલું બધું ન હોય. નારદ કે ભગવાનના ભક્તિમાં ગાંડું થવું પડે, અને ગાંડા થવાય તો જ મળે, બાકી એમનેમ સહેલાઈથી ન મળે. વસ્ત્ર આભૂષણો ઊંધા પહેર્યા, પાછા માતા પાસે. માતા કે નારદ આ શું કર્યું? આ કે ન સ્ત્રી કહેવાય કે ન પુરુષ કહેવાય, કઈ લક્ષણ દેખાતા નથી. નારદજી કે માતા મને તો કઈ ફાવતું નથી, તમે પહેરાવો. અને એ વખતે રાધાજીએ નારદજીને સાડી પહેરાવી. જે નારદ હતા એ આજે નારદી થયા અને રાસની અંદર ઉતર્યા. પણ જોડી બબ્બેની હતી, આ એકલા ઉતર્યા. રાસ શરૂ કર્યો. રાસ શરૂ ની અંદર જયારે બે બે જણા રમતા હોય, ત્રીજો કોઈ આવીને ઉભો રે, પછી જામે બે ચાર મિનિટમાં તો પાછો ભંગ થવાનો. બીજી વાર રાસનો ભંગ થયો. બીજી વાર રાસનો ભંગ થયો. કન્હૈયા નારદજીને જોઈને કન્હૈયા બોલ્યા, નારદજી આ તમારું કાર્ય નથી, ચલો નીકળો અહીંથી. ભગવાને નારદજીને પાછા કાઢ્યા. ત્રીજા રાસની શરૂઆત થઈ. ત્રીજા રાસની અંદર પાછા ગોપીઓનું મન ભગવાનમાંથી છૂટું પડ્યું. ત્રીજા રાસની શરૂઆત કરવા ગયા તે બીજા રાસની રમતી ઘડી ગોપીઓને પરસેવો વળેલો. એક કન્હૈયાએ પોતાના પિતાંબરથી કેસથી લૂછવા લાગ્યા ત્યારે ગોપીઓને અહમ થયો કે આજે કન્હૈયો અમારો પરસેવો લૂછે છે. ભગવાનને અહમ અહંકારની ગંધ આવી અને ભગવાન ત્યાંથી અદ્રશ્ય થયા. અદ્રશ્ય થયા સર્વે ગોપીઓ નિરાશ થઈ રાધાજીને લઈને જતા રહ્યા. અને પછી ગોપી ગીતની રચના કરવામાં આવી. સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, જ્યારે કન્હૈયા રાધાજીને લઈને જતા રહ્યા ત્યારે આ બધું સર્વે ગોપીઓ વિરહ વ્યાકુળ થઈ કન્હૈયાને શોધવા લાગી, ગોતવા લાગી. જ્યાં સુધી ચંદ્રમાનો પ્રકાશ જાય ત્યાં સુધી ગોતવા લાગી, જોવા લાગી, ન જડે. અને છેલ્લે ભગવાનને પ્રાર્થના કરી. 19 શ્લોક છે, સમય ઘણો ઓછો છે. એક શ્લોકના સારથી આપણે એને શ્રવણ કરીએ. ગોપીઓએ ગોપી ગીતની રચના કરી. જે ગોપી ગીતને વ્યાસજીએ શ્રીમદ ભાગવતની અંદર વિસ્તારથી એની રચના કરી. ગોપીઓ કહે છે, જયતી તે દિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદતહિ. જયતિ તે દિગમ જન્મના વ્રજ શયત ઇન્દિરા શશ્વદતહિ. દૈત દૃષ્ટા દિક્ષુતાવકા સ્વૈદુતાવસ તામિ ચિન્વતે.
અંદર જ સમાપ્ત થયો અને હવે ચોથા રાસ ની શરૂઆત કરી. ગોપીઓ કહે છે, કન્હૈયા રાસ રમીએ તું આગળ હોય છે, પાછળ નથી હોતો. એક ગોપી એક કાન હતા, એક ગોપી બે કાન થયા. રાસ આચર્યો, એ રાસ વૃંદાવનથી યમુના નદીને કાંઠે આવ્યા અને ત્યાં રાસની શરૂઆત કરી. જેવો રાસ શ્રીજી મહારાજે પંચાળાની અંદર જીનાભાઈને ત્યાં રચ્યો હતો, જે રાસને જોઈને સર્વે સંતો આનંદથી રમ્યા હતા, એવો રાસ આજે આપણે સૌએ ભગવાનને પ્રસન્ન કરવા અર્થે અહીંયા દાદા ખચરના દરબારગઢની અંદર રમવાનો છે. સૌએ જે મેં પહેલાં કીધું, આ દાદા ખચરના દરબારગઢની અંદર જો કોઈ એક રાસનો ફેરો ફરે છે, એના 84 લાખ જન્મ મરણના ફેરા માંથી મુક્ત થાય છે. આ વાતને ધ્યાનમાં રાખીને સૌએ આજે રાસ રમવો છે. જેવો રાસ શ્રીજી મહારાજે રમ્યા, એ રાસને જોઈને વિહારીલાલજી મહારાજે બહુ સરસ મજાને એક પદની રચના કરી. એ પદના ગાનની સાથે સૌએ આજે રાસ રમવાનો છે. જુઓ જુઓ ને આહાર, જુઓ જુઓ ને સાહેરીઓ, દિવાળી મા
ભગવાન કૃષ્ણએ ગોપીઓની સાથે રાસ રમ્યા અને અહીંયા મહારાજ કહે છે પંચાળાની અંદર ધીનાભાઈને ત્યાં મહારાજ સંતોની સાથે રાસ રમ્યા અને આજે સૌ હરિભક્તો એક એક હરિભક્તની સાથે દાદા ખાચરના દરબારગઢની અંદર આજે આપણે સૌ રાસ રમ્યા વિસ્તારથી રાસ લીલાની કથા સુદેવજી મહારાજે પરીક્ષિત રાજાને શ્રવણ કરાવી અહીંયા આપણો કથાનો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે. રાસ હતો ભગવાનની અંદર આપણે પ્રોત થઈ જઈએ ત્યારે સમયનો ભાન ન રહે, વિશેષ સમય ન લેતા
જે સવિસ્તારથી કથા છે આવતીકાલથી કથા શ્રીમદ ભાગવતની પુનઃ શરૂ થવાની છે એ વિશેષ કથા આવતીકાલની કથાની અંદર આપણને સાંભળવા મળશે અત્યારે 15મા દિવસના પ્રથમ સત્રને ભગવાનના જયઘોષ નામની સાથે સાથે ભગવાનના નામ સંકીર્તનની સાથે આપણે કથાને યા પૂર્ણ કરીએ સાંજે 4:30 કલાકે શ્રીમદ સત્સંગી જીવન દ્વિતીય પ્રકરણની કથા આપણે સૌ વિસ્તારથી શ્રવણ કરીશું અત્યારે કથાને ભગવાન નામ સંકીર્તનની સાથે કથાને પૂર્ણાહુતિ તરફ આપણે જઈએ સૌ હરિભક્તોને ખાસ સૂચના છે સાંજને સમય કથાની અંદર અવશ્ય આવીને આજે શ્રીમદ સત્સંગી જીવન દ્વિતીય પ્રકરણ કથાની સમાપ્તિ છે સૌએ એમ કહેવામાં આવે છે સમાપ્તિ ટાણે જે કોઈ જીવ ઊભો હોય એને કથાનું પૂર્ણ ફળની પ્રાપ્તિ થતી હોય છે પૂર્ણ ફળની પ્રાપ્તિને અર્થે સૌએ સાંજને સમય અવશ્ય હાજર રહેવું અત્યારે ભગવાનની ધૂન ભગવાનના નામ સંકીર્તનની સાથે આપણે કથાને સમાપ્ત કરીએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી શાસ્ત્રી સ્વામીએ કથાનું આપણને રસપાન કરાવ્યું અત્યારે ભગવાનની આરતીના દર્શન કરી અને પછીથી 4:30 કલાકે ભગવાનની પછી કથાની શરૂઆત થશે અને અત્યારે જે કથા શાસ્ત્રી મુક્ત પ્રકાશદાસજી વાંચે છે એ કથાની અને સાંજની કથાની બેની સમાપ્તિ સાંજે 6 વાગે છે એ બધા ભક્તજનો નોંધ લેશો જય સ્વામિનારાયણ